والإكرام على سيد الأنبياء والمرسلين سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا أبي القاسم محمد. اللهم صل على محمد وآل محمد وعلى آله الطيبين الطاهرين المعصومين المظلومين الذين أذهب الله عنهم الرجس وطهرهم تطهيرا. اللهم صل على محمد وآل محمد. اللهم ارزقنا شفاعة الحسين يوم الورود، وثبت لنا قدم صدق عندك مع الحسين وأصحاب الحسين الذين بذلوا مهجهم دون الحسين عليه السلام. اللهم اجعلنا في زمرة الحسين عليه السلام، واحشرنا تحت لواء الحسين عليه السلام، واجعلنا من الباقين في عزاء الحسين عليه السلام، وادخلنا الجنة من باب الحسين عليه السلام برحمتك يا أرحم الراحمين. اللهم صل على محمد وآل محمد. واللعنة الدائمة الباقية على أعدائهم أجمعين منذ عداوتهم إلى قيام يوم الدين، أما بعد، فقد قال الله الحكيم في كتابه الكريم، بسم الله الرحمن الرحيم: وما جعلنا الرؤيا التي أريناك إلا فتنة للناس والشجرة الملعونة في القرآن، ونخوفهم فما يزيدهم إلا طغيانا كبيرا. صلوات محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد. Respected المؤمنين والمؤمنات، السلام عليكم ورحمة الله وبركاته. عليكم السلام ورحمة الله وبركاته. قرآن ما شجر ملعونة लानत थी भरेलू झाड़ जे छे ई बनी उमैया छे। कयामत सुधी लोको माटे टेस्ट अने इम्तिहान बनी उमैया छे। अल्लाह सुभानहु व तआला नेगेटिव पावर थकी लोको ने कयामत सुधी टेस्ट करसे के इंसानों मा दुनिया माटे कौन बनी उमैया तरफ जाए छे। नजात कामयाबी आखरत अने जन्नत माटे कौन बनी हाशिम तरफ आवे छे। कोने दुनिया नी दौलत प्यारी छे के बनी उमैया नो साथ आपे, कोने आखरत नी दौलत प्यारी छे के बनी हाशिम नो साथ आपे। आपड़ी बात थाती हती जंगे बद्र मा कुफारे कुरैश ना कुफारे मक्का ना मोटा मोटा सरदारों कत्ल थे। قتل تھوا والا ما اتبا ہتو جے ہندانو باپ ہتو، قتل تھوا والا ما شیبا ہتو جے ہندانو چاچو ہتو، قتل تھوا والا ما ولید ہتو جے ہندانو دیکرو ہتو، قتل تھوا والا ما ہندلا ہتو جے ہندانو دیکرو ہتو، قتل تھوا والا ما ابو جہل ہتو، ابو جہل پنا جنگے بدر ما قتل تھیو چھے۔ अबू लहब के जेने आपने बहु सांभळीए छे के जो रसूल नो चाचो हतो, अबू लहब इब्ने अब्दुल मुत्तलिब। खबर नथी आ माणस जे छे ई केम रसूल नो दुश्मन थई गयो। एनी घरवाळी जे छे ई उम्मे जमील हती। उम्मे जमील के जेने कुरान मा टाइटल अल्लाह है पूछे हम्मालतल हतब। આખો સૂરો જે સૂરે તબ્બત યદા અથવા સૂરે લહબ પાણીનું નામ છે જે નાઝિલ થયું છે, એ અબુ લહેબ ને કંડમ કરવામાં, અબુ લહેબ અને એની વાઇફ કે જેનું નામ ઉમ્મે જમીલ હતું હમ્મા લતલ હતબ તરીકે ઓળખાય છે, એની લાનતમાં સૂરો આવ્યો છે। એનો મતલબ એ છે કે રિશ્તેદારી જે છે એ નજાત માટે કાફી નથી। કોઈ રસૂલ નો ચાચો હોય તો એનો મતલબ નથી કે જન્નતી છે।
તો રસૂલનો ચાચો હોવો જે છે એ જન્નતની દલીલ નથી, જમાનત નથી. તો રસૂલનો સસરો થવો ત્યાંથી જન્નતની જમાનત. હવે તમને કહું કે ઉમ્મે જમીલ કોણ હતી? ઉમ્મે જમીલ જે છે એ માવિયાની ભાઈમાં હતા. રિશ્તો તમે ઓળખો માવિયાની? કોણ? ભાઈમાં ફૂફીજાન. એનું કામ શું હતું? એનું કામ હતું કે રસૂલ જયારે મક્કામાં તબલીગ માટે બહાર નીકળતા તો આ ઉમ્મે જમીલ જે છે રસ્તામાં કાંટા પાથરતી, જંગલથી મોટા મોટા લાકડા તોડીને લાવતી કાંટા વાળા અને રસૂલના રસ્તામાં પાથરતી. અને આ જ વાત જે છે અલ્લાહએ સૂરતુલ લહબમાં બયાન કરી છે, તબ્બત યદા અબી લહબિન વતબ, કે અબુ લહબના હાથ જે છે એ પેરિશ થઈ જાય, અબુ લહબના હાથ જે છે એ નાબૂદ થઈ જાય. તબ્બત યદા અબી લહબિન વતબ મા અગના અન્હુ માલુહુ વમા કસબ સયસલા નારન ઝાતા લહબ وامرأته حمالة الحطب في جيدها حبل من مسد. ઈ મોટા મોટા લાકડા કાંટા વાળા તોડીને લોતી લાવતી, પણ ઈ તો ખરેખર ઈ જહન્નમના લાકડા હતા જે પોતા માટે ભેગી કરતી હતી. ફી જીદિહા હબલ મિન મસદ. અલ્લાહ કહે છે કયામતના દિવસે એના ડોકમાં એની ગરદનમાં આગથી બનેલી રસ્સી હશે. ઉમ્મે જમીલ હમ્માલતલ હતબ જે માવિયાની ફઈ હતી. અબુ લહેબ કેમ કે બહુ બુઢો હતો, બહુ મોટી ઉંમરનો હતો, ચાલી નહોતો શકતો, એટલે આ દુશ્મને રસૂલ જે છે જંગે બદરમાં ગયો નહીં. પણ તમને ખબર છે શું થયું? જ્યારે કુફાર કુરૈશ અબુ સુફિયાનની પાર્ટી અને અબુ સુફિયાન જંગે બદર હારી ગયો, આ લોકો હારી ગયા અને પાછા મક્કા આવ્યા, તો અબુ લહેબ જે છે હમાલતલ હતબને કહે છે જા બોલાવ તારા મોટાને, મારે સમાચાર લેવા છે, ક્યાં છે મોહમ્મદ નું સર અને ક્યાં છે અલી નું સર. તો અબુ સુફિયાન આવ્યો કે બેન બોલાવે છે. આવ્યો અબુ લહેબ કહે છે કે શું થયું જંગે બદરમાં? તો કે હારી ગયા, હારી ગયા. તારીખમાં છે કે અબુ લહેબને એવો શોક લાગ્યો કે સાંભળતા જ મરી ગયો. એને આટલું દુઃખ થયું, મને જોતું હતું મોહમ્મદ અને અલી નું સર અને એ લોકોએ કાપી નાખ્યું અથબા અને શહેબા અને વલી નું સર. ઈ ગઢો અને બુઢો આ નાકામિયાબીની ખબર સાંભળીને જ મરી ગયો. હવે સાંભળો, મક્કાના મોટા મોટા સરદારો બદરમાં કત્લ થયા, અબુ લહેબ સાંભળીને મરી ગયો, અતબા મરી ગયો, શૈબા મરી ગયો, અબુ જહેલ મરી ગયો, વલીદ મરી ગયો. હવે મેદાન સરદારીનું સાફ હતું, ફકત એક જ કાફિરીનો સરદાર હતો કુરૈશનો જેનું નામ હતું અબુ સુફિયાન. મક્કામાં કોઈ એક એવું ઘર નહોતું જેમાં અલીના ચર્ચા નહોતા થતા. એક જ વાત, મારા દીકરાનો કાતિલ અલી, મારા બાપનો કાતિલ અલી, મારા ભાઈનો કાતિલ અલી, મારા ચાચાનો કાતિલ અલી, મારા કઝિનનો કાતિલ અલી. અલીની આવાજ જે છે દરેક મક્કાના ઘરમાંથી આવતી હતી કે કત્લ કરનાર અલી છે, કત્લ કરનાર અલી છે. અને અબુ સુફિયાન જે છે એક મોટી જબર ફોજ તૈયાર કરી અને એમાં આગળ આગળ જે છે હિંદા હતી. મેં તમને કાલે બતાવ્યું કે હિંદા કોણ હતી. આગળ આગળ જોશ દેવરાવામાં અબુ સુફિયાન જે છે કેરવાન લઈને જાય છે, સીરિયા જાય છે, ત્યાંથી વેપાર કરીને આવે છે, બીજા લોકો પણ ગયા અને ઘણો બધો નફો કર્યો.
ઓછામાં ઓછા ઈ જમાનામાં 1 કિલો થી વધારે સોનું ઈ લોકોને નફામાં મળ્યું. કે લોકો ગયા હતા બધાએ કીધું કે આ સોનું જે છે અમે નહીં વાપરીએ, આ સોનું જે છે જંગની તૈયારીમાં વાપરવામાં આવશે. મોટી મોટી તલવારો, ઘોડાઓ, ઊંટ, નેઝાઓ, તીર અને લોકોને ટ્રેન કરવામાં આવ્યા કે આ વખતે અમારા કદમોમાં મોહમ્મદ અને અલીનું સર જોવે છે. જંગની તૈયારી થઈ. જંગે બદરમાં કેટલાનો લશ્કર લઈને ગયો હતો? 1000 નું. જંગે ઓહદ માટે અબુ સુફિયાન 3000 નું લશ્કર લઈને ગયો. 3000 નું લશ્કર લઈને ગયો અને જાય છે. સાથે સાથે 20 ઓરતો હતી, એની સરદાર જે છે હિંદા હતી. રસૂલ જે છે 1000 નું લશ્કર લઈને નીકળે છે. સાંભળજો બરાબર. અત્યારે જ્યાં જનાબે હમઝા સૈયદ શુહદા અલેહિસ્સલામ ની કબર છે, જ્યાં ઉબૈદા દફન છે, જ્યાં ઉહદના બીજા શુહદા દફન છે, જે આપણે ઝિયારત માટે જઈએ છીએ, ઈ જગ્યા જે છે જંગની હતી, જ્યાં જંગે ઉહદ થઈ. હિંદા માવિયાની માં 20 ઓરતોને લઈને 3000 ની ફોજ છે અને આગળ આગળ હિંદા છે. તમામ ઓરતોના ગરદનમાં ઢોલ ટીંગાયેલું છે, ધ્યાન ધ્યાન, અને ગીત ગાતી ગાતી ફોજીઓને જોશ દેવરાવતી. અને પછી ગીત જે ગાયું છે અત્યાર સુધી કિતાબમાં છે. ઈ ગીતના એવા શબ્દો છે કે હું મિંબર ઉપર બેસીને તરજુમો પણ ન કરી શકું, એવું ભૂંડું છે. બે લાઈન એને સંભળાવીશ તમને, હું જે થોડું સંભળાવી આપણે શકીએ, બીજું તમે વાંચી લેજો. હિંદા જે છે ગળામાં ઢોલ ટીંગાયેલું છે અને ઢોલ વગાડતી વગાડતી, નાચતી નાચતી, ગાતી ગાતી 3000 ફોજની આગળ છે અને જોશ દેવરાવે છે અને ડગલે અને પગલે કહે છે, મને મોહમ્મદ નું સર જોવે છે, મને અલી નું સર જોવે છે, મને ઇસ્લામ ની નાબૂદી જોવે છે. અને અરબીમાં ગીત ગાતી હતી ત્યારે અને કહેતી હતી, નહનો બનાતો તારેખ નમશી અલન નમારેખ. એનો મતલબ થાય છે, એ ફોજ વાળાઓ અમે તારીખ ની દીકરીઓ છીએ. અરબીમાં તારીખ જે છે એ સિતારા ને કહેવાય છે. ઈ સિતારો કે જે સવારના ભાગમાં નીકળે છે અને બહુ ચમકતો હોય છે, બ્રાઇટ, એને તારીખ કહેવાય છે. કુરાને મજીદમાં એક સૂરો પણ છે, સૂરતુ તારીખ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ, અત-તારીખ, વમા અદરાક મત-તારીખ, અન-નજમુ સાકિબ. વાંચો કુરાને મજીદમાં 30મા પારામાં સૂરે તારીખ પણ છે. તારીખનો મતલબ શું થાય છે? તારીખનો મતલબ ઈ સિતારો કે જે સવારના નીકળે છે ને બહુ ચમકીલો હોય છે. તો હિંદા કહે છે, અમે તારીખ ની દીકરીઓ છીએ. એટલે શું છે? અમે બહુ સુંદર છીએ, બહુ સુંદર છીએ. આપણે તો હતા નહીં જોવા વાળા. નાનો બના તો તારીખ, અમે ઈ સિતારાની દીકરીઓ છીએ. એટલે શું છે? અમે ખૂબસૂરત છીએ. નમશી અલન નમારેખ, અને અમે કાર્પેટ ઉપર ચાલીએ છીએ. હવે હિંદા ને કોણ કે, એ હિંદા તારી કિસ્મત તો ફૂટેલી છે, તું દીકરી થઈ તો એવા સિતારાની જે સવારે નીકળે છે એના પછી તરત સૂરજ નીકળે છે. જો તું સિતારાની દીકરી છો તો આટલું યાદ રાખજે, મોહમ્મદની ફોજમાં એક આફતાબ છે જે નીકળશે ને તને ડૂબાડી નાખશે. ક્યા બાત, સુબાન અલ્લાહ, સુબાન અલ્લાહ.